मेलड़ी हैया मावा सिनारा। सती मसी गोतर मने लावजो। हमारी हमारी 4 महीना पहला हमारी मेडल थे गई थी એટલે તમે 120 દિવસ પછી હો તમે પાવાગઢ જવાનું કીધું તો અને તમે કીધું તો કે તને 55 થી 60 પગથિયા તું ચડી એટલે તને દર્શન થાશે અને ખિસ્સામાં જે નોટ હતું 100 રૂપિયાની આપીશ એમાં 55 નંબર નીકળશે તો એમાં બધાય પ્રમાણ તમારા બધાય સાચા પડ્યા તો घरे बे दिवाय चालू कर प्रगति थी फायदो थयो हवे आज थी 55 दिवस तार याद राखवाना केटला 55 दिवस थाय अने एक मेलडी सपनामा आवे એટલે તાર પાછું મને આવી રીતે મળવાનું અને કહેવાનું કે મેલડી ખરેખર આઈ ગઈ અને મેલડી આઈ જાય એટલે તાર મન મેન્ટાનું જે માંગુ એ તાર મન હાલવાનું જયારે મળવા આવે એટલે પાછી આ નોટ તાર મન બતાવવાની અને ખોવાઈ જાય ને ધ્યાન રાખવાનું કારણ કે હું માતા છું ને એટલે પછી પરીક્ષા લેવા માટે ચકલું બનાવીને ઉડાડીને લઈ જાઉં આગળનો રસ્તો કરી આલીશ રસ્તા તો બધા તારા ખુલી ગયા તારી અસલ માતા તને મળી ગઈ આ તો હું એના માટે કરું છું કે તમને છેતરે ગયેલા હોય તમને વિશ્વાસ તૂટી ગયેલો હોય તમે ખાલી થઈ ગયેલા હોય કે હવે માતા જેવું નથી એટલે કહો કે જા પાવાગઢા નંબર આ પગથિયે મળી નતર કઈ કે કોણ કે પણ તું ગયો તને શું અનુભવ થયો મારો એ કે એટલો વારંવાર કહું છું કે હું પાવાગઢ માંથી ઉતર્યો અને ઢેબળિયા તળાવમાં પડી નઈ ધોઈને ચોખ્ખી થઈ મારો હોનાનો રથ આવ્યો અને આ ગામમાં ઉતરી છું માતા છો તમે આખી દુનિયા ફરો ને આખી દુનિયા આખી દુનિયા આખી દુનિયા પણ કોઈ એવું ના કહે કે મને માતા એવું કીધેલું કે આ પગથિયે મળવાની છું આ રૂપમાં એક જ બતાવશે કે આ મર્દની મેળવી અને જો મેં તો એને મેં કેટલી નિશાની આવીને પૂછ પાછો નીચે ઉતર્યો એટલે તને પ્રમાણ મળ્યો સપનામાં આવ્યા કુળદેવી આશાપુરા તરીકે હું છું પછી
તાર તન માતા સપનામાં આવી અને તે માતાને સમાધાન કર્યું અને તારા હસ્તવદાણાની અંદર તારી પ્રગતિ થઈ એ વાત સાચી? તો કળિયુગમાં એક જ મેરડી એવું છું કે દુનિયામાં ફરવું પડે તો એક વખત અવતાર પણ મળવા આવવું પડે. અને મારા અવતારમાં કેવું મેરડી છો તો અસલ માતા તો હવા મળી. એને તો તમને મોટા કર્યા જન્મ દેનારી તો કઈક અલગ હતી, એ ખોવાઈ ગઈ કારણ કે તમારા વડવા ભૂલા પડ્યા. પણ તું વિચાર કર કે આટલા વર્ષો પાછી મેં તને ગોતી નાલી અને એ પાછું સહી સિક્કા કરી, આ સહી સિક્કા કરીને તને માતા તને પાછી આલી કે આટલા નંબર પાવાગઢ પર ચર તારા ખીચા ની અંદર આટલા નંબર ની નોટ મળે તો માનજે કે હું આની અસલ મેળડી બોલી હતી. મારી આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ હતી, તમે કીધું તું કે સમય બહુ બદલાશે, આજે સમય બહુ બદલાઈ ગયો. અને જે મકાન મને ભાડાથી લેવાનું હતું એને મેં 1,00,000 રૂપિયા આપ્યો હતો, એને કહે છે મને 1,00,000 રૂપિયા ડિપોઝિટ નથી જોતા, તું હર મહિને મને ભાડું આપજે. અને એને મને કીધું એનું નામ ભાવેશ ગાંધી, કે છે કે આ ઘરની અંદર છેલ્લા 4 પેઢીથી કાળકા મજા પૂજાય છે અને મારી કાળકાએ કીધું કે આ જ રૂમ તને જ આપીશ, બાકી બીજા કોઈને આપતો નહીં, એવું એ માણસે કીધું હતું. કે મારી કાળકાએ મને એવું કીધું કે આ જ વ્યક્તિને રૂમ આપજે, બાકી એને 35 વર્ષ સુધી કોઈને ભાડા પર રૂમ નહોતો આપ્યો. અને હું મુંબઈથી આવું છું, પહેલો ડ્રાઈવર ભર્યો ત્યાર પછી મારી પાસે 2 મોબાઈલ આપ્યા. આજે આર્થિક પરિસ્થિતિ બહુ સારી છે એટલે માં તમને ખૂબ ખૂબ આભાર. માડી તમે 2 વર્ષ પહેલા તમે કીધું હતું કે તારા લગ્નમાં હું છે ને 5-7 વર્ષથી બાળકીના રૂપમાં આવીશ અને બ્લેક કલરનું કપડાં પહેર્યા છે, તું મને ઓળખાય તો ઓળખી લેજે અને જમણી સાઈડ ઊભી રહીશ તો માનવાનું કે હું પોતે આવી હતી એમ. અને માડી મારા મેરેજ પૂરા થયા ને ત્યાં સુધી એ છોકરી મારી જમણી સાઈડે જ ઊભી હતી. તમે મને જે કીધું બધું થઈ ગયું, માં 3 મહિના તારી વેરાવળવાન થશે ચાલુ એ થઈ ગઈ માં વેળા. મારી હેસિયત 5 રૂપિયા કમાવાન નથી, આજે આ મહિનાથી મારો બિઝનેસ ચાલુ થયો, આ મહિનાની ઇન્કમ 1,00,000 રૂપિયા છે માં. સ્વીકાર કરો ભલે.